જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ શાળા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે। આજે ધોરણ 3 વિષય સામાન્ય જ્ઞાન, એમાં આપણે પ્રકરણ 2 ભણતા હતા। ગુજરાતની નદીઓ વિશે ભણતા હતા, એની માહિતી આપણે લીધી। વિડિયા નંબર 2 માં આપણે ખાલી જગ્યા અને જોડકા પૂર્ણ કર્યા। તો આજે વિડિયા નંબર 3 માં આપણે સવાલ જવાબ લખવાના છે। તો બાળ મિત્રો, ક્વિઝ માસ્ટરમાં પાન નંબર 7 ઉપર જુઓ। એમાં શું છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો। તો આપણે એક વાક્યમાં જવાબ લખવાના છે। તો મારી સાથે ધ્યાન આપો, જુઓ। એમાં એક, અરબ સાગરને મળતી કોઈ પણ બે નદીઓના નામ લખો। આપણે આગળ નદીઓ વિશે ભણી ગયા હતા। એમાં અરબ સાગરને મળતી બે નદી કઈ કઈ હતી? તો લખો, જુઓ, તાપી અને ઔરંગા બે નદી હતી। બંનેના નામ લખાઈ ગયા બાળ મિત્રો। હવે આપણે બીજું, ખંભાતના અખાતને મળતી કોઈ પણ બે નદીઓના નામ લખો। હવે ખંભાતના અખાતને કઈ બે નદી મળે છે? નર્મદા અને મહી નદી। સરસ, લખો। હવે ત્રીજી, કચ્છના રણમાં મળતી કોઈ પણ બે નદીઓના નામ જણાવો। આપણે જોડકામાં જોઈ ગયા, ખાલી જગ્યામાં જોયું કે કચ્છના રણમાં આપણને કઈ બે નદી મળે છે? તો મચ્છુ, બનાસ, સરસ્વતી ને રૂપેણ। આમાંથી કોઈ પણ બે નદીના નામ તમે લખી શકો છો। હવે એના પછી ચોથી, કચ્છની કોઈ પણ બે નદીઓના નામ જણાવો। હવે કચ્છમાં જ બે નદી હોય તો એના નામ આપણે જણાવવાના છે, કનકાવતી અને રૂપમાવતી। લખો જો બાળ મિત્રો। હવે પાંચમી, મચ્છુ નદી કયા સ્થળ પાસે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે? તો જવાબમાં આવે માળિયા પાસે। યાદ છે ને? એના પછી છઠ્ઠો પ્રશ્ન, સાબરમતી નદીની લંબાઈ કેટલી છે? તો સાબરમતી નદીની લંબાઈ 321 કિલોમીટર છે। આગળ આપણે પાઠમાં ભણી ગયા હતા। હવે સાતમી ખાલી જગ્યા, કઈ નદી મહેસાણા અને પાટણ જિલ્લામાંથી વહીને કચ્છના રણમાં સમાઈ જાય છે? તો આવે રૂપેણ નદી। રૂપેણ નદી એક એવી છે કે જે મહીસાગર અને પાટણ જિલ્લામાંથી વહીને કચ્છના રણમાં સમાઈ જાય છે। પછી આવે આઠમો પ્રશ્ન, કઈ નદી ગીરની ચસી ટેકરીમાંથી નીકળી સુલતાનાપુર પાસે ખંભાતના અખાતને મળે છે? જવાબમાં શું આવે બાળ મિત્રો? મેં કીધું તું પાલીતાણા આગળથી પણ આ નદી નીકળે છે। કઈ છે? શેત્રુંજી નદી। સરસ, લખો જુઓ જવાબ 8માં। હવે નીચે પ્રશ્ન 4, માહિતીના આધારે જવાબ આપો। બાળ મિત્રો, આ તો તમે ઘરે પણ કરી શકો છો, પણ આપણે સેજ ધ્યાન આપી દઈએ। સુનિલ અમદાવાદમાં રહે છે, ત્યાં કઈ નદી છે? તમને બધાને યાદ રહેવું જોઈએ, કઈ નદી છે અમદાવાદમાં? સાબરમતી નદી। લખો જુઓ। પછી બીજું, ખુશ્બુને સરસ્વતી નદી જોવી છે, તો તે આપેલ પૈકી કયા શહેરમાં જશે? હવે સરસ્વતી નદી કયા શહેરમાં છે? સિદ્ધપુર કે સુરતમાં? તો જવાબમાં આવે સિદ્ધપુર। હવે ત્રીજો પ્રશ્ન, મહેશ ગુજરાતમાં એક નદીના કિનારે 160 કિલોમીટરની યાત્રા કરે તો તે નદી કઈ છે? તો બાળ મિત્રો યાદ આવ્યું, 160 કિલોમીટર યાત્રા થાય તો એ નદી નર્મદા નદી છે, જે ગુજરાતમાં 160 કિલોમીટરનો ભાગ આવેલો છે। એના પછી ચોથું, રૂપેણ નદી કયા કયા જિલ્લામાંથી વહે છે? મહેસાણા અને પાટણ જિલ્લામાંથી વહે છે। હવે પાંચમો પ્રશ્ન, સુહાની તાપી નદીના કિનારે વસેલા એક શહેરમાં ઊભી છે, તો તે કયું શહેર હશે? બાળ મિત્રો, આ તો આપણને આવડવું જ જોઈએ, કેમ કે તાપી નદી ક્યાં આવેલું છે? સુરત શહેરમાં। એટલે ક્યાં ઊભી હશે સુહાની? સુરત શહેર પાસે। સરસ, હવે આપણને અહીંયા નકશો આપેલો છે અને આપણને કેટલાક જિલ્લાઓ દર્શાવ્યા છે। હવે તમારે આમાં જો અહીંયા ભુજ દર્શાવેલું છે, રાજકોટ, ભાદર નદી, શેત્રુંજી નદી, મહેસાણા આગળ કઈ છે? સાબરમતી નદી, અમદાવાદ આવ્યું ને, અમદાવાદ, મહી નદી, વડોદરા આગળ નર્મદા નદી, ભાવનગર, પછી સુરત આગળ તાપી નદી આવી છે। જોયું બાળ મિત્રો, ગામની સાથે કઈ નદી આવી છે એ આપણને અહીંયા જણાવવામાં આવેલું છે। તો આજે બાળ મિત્રો આપણને નીચે એક પ્રવૃત્તિ કરવાની કીધી છે। તમારા ગામ કે શહેરની નજીક અથવા તમારા જિલ્લામાં વહેતી નદી વિશે તમારા વડીલ કે શિક્ષક પાસેથી માહિતી
મેળવો. તો બાળ મિત્રો આપણે સુરતમાં રહીએ છે, તો સુરતની આજુબાજુ કઈ નદી છે, કેટલા કિલોમીટર છે, ક્યાંથી ક્યાં નીકળે છે ને કોને મળે છે, એના વિશે આપણે જાણકારી લેવાની છે. તો આટલું તમે ઘરે કરશો ને બાળ મિત્રો પ્રવૃત્તિ? સરસ. અને પાઠ 2 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો તમે ધ્યાન દઈને આઈડિયલમાં લખી નાખજો. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.